હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આદુમાંથી ફક્ત 3 જ દિવસમાં સૂંઠ પાવડર. આ સૂંઠ પાવડર એકદમ ચોખ્ખો બને છે અને સાથે સાથે એકદમ સ્ટ્રોંગ પણ બને છે. જો તમે બજારની સૂંઠનો ઉપયોગ કરતા હશો તો તેના કરતાં આનો અડધો જ ઉપયોગ કરવો પડશે. આપણને બધાને ખબર જ છે કે આપણા બધાના ઘરમાં 365 દિવસ સૂંઠનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. ઘણા લોકો રોજ ચામાં પણ સૂંઠનો ઉપયોગ કરતા હોય છે અને શિયાળા દરમિયાન વસાણામાં કે બીજી સ્વીટમાં પણ ઉપયોગ આખું વરસ કરતા જ હોઈએ છીએ. તો ચલો સૂંઠ પાવડર બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સૂંઠ પાવડર બનાવવા માટે મેં અહીંયા 5 કિલો આદું તૈયાર કર્યું છે. તેને આ રીતના છૂટું કરીને 5 થી 6 પાણીથી સરસ રીતના ધોઈ લેવું. જેથી કરીને ઉપર ચોટેલી ધૂળ કચરો વગેરે બધું સાફ થઈ જશે. આદું સરસ રીતના ધોવાઈ ગયું છે તો હવે આપણે તેની છાલ ઉતારવાની નથી. તેને કોરા કપડાથી સરસ રીતના લૂછીને કોરું કરી લેશું અને પછી આદુને સમારી લેશું. આ રીતના કોઈ ખરાબ ભાગ હોય તો ચપ્પાની મદદથી તેને કાઢી લેશું. હવે તેને ખમણી વડે ખમણી લેશું. તો આ રીતના બટેટાની વેફર કરીએ છીએ તે જ ખમણીમાં આ રીતના આપણે તેને ખમણી લેશું. તો આ રીતના બટેટાની વેફર કરીએ તેમ ફટાફટ 5 કિલો આદુને ફક્ત 10 જ મિનિટમાં ખમણીને તૈયાર કરી લઈશું. બિલકુલ ટાઈમ લાગતો નથી. નાના બાળકો પણ આ આદુને ખમણી શકે તેવું કામ છે. આ રીતના આપણે બધું આદું ખમણી લઈશું. તો બધું આદું સરસ રીતના ખમણીને તૈયાર કરી લીધું છે. તો હવે આને હલકો તડકો આવતો હોય ત્યાં સૂકવી દેવાનું. અને જો ખાસ તમારા ફળિયા કે ધાબા પર ધૂળ વધારે ઉડતી હોય તો તેના પર આછું કપડું ઢાંકી દેવાનું. આ રીતના તેને આછા તડકામાં છૂટું છૂટું આ રીતના સૂકવી દેશું. એટલે 3 દિવસમાં સરસ સુકાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો માત્ર 3 જ દિવસમાં આદું સરસ સુકાઈ ગયું છે. તો તેને હાથથી તોડીએ છીએ તો તે સરસ તૂટી જાય છે. તો આ રીતના સૂકવવાનું છે. આપણે હાથથી કટ કરીએ તો કટ થઈ જાય તેવું. બિલકુલ ભેજ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારે 3 દિવસમાં ના સુકાય તો 1 દિવસ વધારે સૂકવી લેવું. હવે મિક્સર જારમાં સૂંઠને લેશું અને તેનો પાવડર તૈયાર કરી લઈશું. પાવડર સરસ તૈયાર થઈ ગયો છે તો તેને આપણે ચાળણી વડે ચાળી લઈશું. આ સૂંઠ પાવડરને તમે 2 વર્ષ સુધી સ્ટોર કરશો તો પણ બગડશે નહીં. પણ થોડો થોડો તાજો પાવડર કરશો તો તેની સુગંધ સરસ આવશે. તો સૂંઠ પાવડરમાંથી તમે ચાનો મસાલો અને શિયાળામાં કોઈ પણ વસાણા બનાવો તેમાં ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને સાથે સાથે શરદી ઉધરસમાં સૂંઠ ગોળની ગોળી બનાવીને ખાશો તો પણ ઘણો ફાયદો થશે. હવે આ જે ઉપરના રેસા છે તેને ફેંકી ના દેતા. તેને ચા બનાવવામાં ઉપયોગમાં લઈ લેવા. હવે બાકીની જે સૂંઠ વધી છે તેને કાચની બરણીમાં ભરી દેશું. તો કાચની બરણીને મેં ધોઈને સાફ કરીને તડકે સૂકવીને કોરી કરી લીધી છે. તો તેમાં પારાની ગોળી નાખીને આખું વરસ તમે તેને બહાર સ્ટોર પણ કરી શકો છો.
તમે બજારમાંથી 250 ગ્રામ સૂંઠ પાવડર લઈ આવો છો તે જ કિંમતમાં તમને 5 કિલો આદું મળી જશે અને ફક્ત 3 જ દિવસમાં એકદમ સ્ટ્રોંગ અને ચોખ્ખો સૂંઠ પાવડર બનીને તૈયાર થઈ જશે. અને જ્યારે પણ તમારે જોઈએ ત્યારે તેનો મિનિટોમાં પાવડર તૈયાર થઈ જશે. તો અત્યારે શિયાળામાં માર્કેટમાં ખૂબ જ સરસ આદું મળે છે, તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.